नमस्कार विद्यार्थी मित्रों, वेलकम टू द इंग्लिश क्लास। टुडे वी आर गोइंग टू स्टार्ट न्यू पॉइंट प्रेपोजिशन। अगाऊ पण मैं प्रेपोजिशन ना वीडियो मुकेला छे, पण जे बाकी रहेला प्रेपोजिशन ना वर्ड छे ए आपणे आ वीडियो नी अंदर समझवाना छे। मित्रों, प्रेपोजिशन जे छे ए गुजराती भाषा मां पण आवे छे अने अंग्रेजी भाषा मां पण आवे छे। गुजराती भाषा नी अंदर जे प्रेपोजिशन नो अक्षर छे ए कोई पण जग्याना नाम नी पाछळ होय छे। जेम के रोड ऊपर, तो रोड जे छे ए एक जग्या छे अने पाछळ जे लागेलो शब्द छे ऊपर, तो ए प्रेपोजिशन नो वर्ड छे रोड ऊपर। क्लास मा, क्लास छे ई जग्या छे, मा शब्द जे छे ए प्रेपोजिशन नो वर्ड छे। इंग्लिश मा प्रेपोजिशन नो वर्ड जे छे ए जग्याना नामनी आगळ, एटले के एट गार्डन बगीचे, तो बगीचा मां आगळ लागेलू छे एट, अथवा टू बराबर। आई एम गोइंग टू स्कूल, आई एम गोइंग टू स्कूल, तो आगळ टू लागेलू जे छे ई प्रेपोजिशन छे, स्कूल ई जग्या छे। इन द मार्केट, तो इन जे छे ई प्रेपोजिशन छे, मार्केट ई जग्या छे। तो गुजराती भाषा में और अंग्रेजी भाषा में बे में सिमिलरिटी है, प्रेपोजिशन बनने में आवे छे। तो आज आपने सीखवाना छे विथ, बिफोर, आफ्टर, बिटवीन, अमंग, फ्रॉम, टू, अबाउट एंड विदाउट, आटला पॉइंट जे छे ए आपने समझवाना छे। तो चलो शुरू करिए। विथ, विथ नो मतलब थाय छे साथे अथवा वडे। ज्यारे कोई क्रिया कोई व्यक्ति साथे मळीने तमे करता हो, जेम के हूँ मारा मम्मी साथे बजार मा जाऊ छू, तो आई गो टू मार्केट विथ माय मदर। तो पोताना मम्मी साथे ए मार्केट मा जाय छे, तो एने स्पेसिफाई करवा माटे आपणे विथ नो उपयोग करीए छे, बरोबर। तो खास करीने विथ क्यां वापराय छे? पहेलो आવશે સ્થળ દર્શાવવા। એક્ઝામ્પલ લઈએ, આઈ ગો ટુ स्कूल विथ माय फ्रेंड। तो आया तब मैं विथ नो उपयोग जो आई गो टू स्कूल आ सादो वर्तमान काल नो वाक्य छे। हूं स्कूले जाऊ छु, केवी रीते जाऊ छु भाई? तो के मारा मित्र साथे। तो आया साथे नो अर्थ छे हूं मारा मित्र साथे स्कूले जाऊ छु, आई गो टू स्कूल विथ माय फ्रेंड। अथवा આપણે વડે નો ઉપયોગ જોઈએ, તો કોઈ પણ કાર્ય તમે કોઈ સાધન વડે કરતા હો, કોઈ સાધનના ઉપયોગથી કરતા હો, ત્યારે પણ આપણે વિથ નો ઉપયોગ કરીએ છીએ। સાધન વડે ક્રિયા કરવા માં, તો એમાં આપણે જોઈએ આઈ કટ એન એપલ with knife, હું છરી વડે, I cut an apple with knife, તો હું છરી વડે સફરજન કાપું છું। તો અહીંયા હું છરીનો ઉપયોગ કરી, સાધનનો ઉપયોગ કરી અને સફરજન કાપું છું, તો અહીંયા I cut an apple with knife, knife એટલે છરી અથવા ચાકુ, તો અહીંયા સાથે અથવા વડેનો ભાવ દર્શાવવામાં આવે છે। ત્યારબાદ આપણે સેકન્ડ પોઈન્ટ લઈએ બિફોર, बिफोर, बिफोर नो मतलब थाय छे पहला। सेना माटे वपराय छे? तो के कोई पण प्रकारनो समय जाणवा माटे, समय माटे। बिफोर नो उपयोग सेना माटे थाय छे? समय माटे, बराबर। जेम के एग्जांपल आपणे लईए के हूँ 5 वाग्या पहला आवी जईश, हूँ 5 वाग्या पहला आवी जईश, तो ई पहेलाना अर्थमां समय दर्शाववा माटे समयनी आगळ आपणे बिफोर नो उपयोग करीए छीए। एक्झाम्पल जोईए, ही विल कम, इट इज 5 ओक्लॉक। आपणी सामे બે વાક્ય છે, ही विल कम, તે આવશે, इट इज 5 ओक्लॉक, 5 વાગે, બરોબર। હવે આપણે આ બે વાક્યને જોડવા છે બિફોર થી, આરામથી જોડી શકાય।
He will come before. It is निकली जाए अने 5 o'clock. વધારાનો શબ્દ નીકળી જશે હી વિલ કમ બિફોર 5 o'clock એનો મતલબ એ 5 વાગ્યા પહેલા આવી જશે બરાબર આ દર્શાવવા માટે આપણે બીજો આપણે કે બિફોર નો ઉપયોગ જોયો કે સમય દર્શાવવા માટે હી વિલ કમ બિફોર 5 o'clock હવે ત્યારબાદ એક કોઈ પણ પ્રાણી હોય ઈ બીજા પ્રાણીની આગળ હોય તો એવો અર્થ દર્શાવવા માટે પણ આગળ શબ્દ એવો અર્થ દર્શાવવા માટે પણ બિફોર નો ઉપયોગ થાય છે તો આમાં આપણે બિફોર મીન્સ પહેલા પણ કહી શકાય અને આગળ પણ કહી શકાય જેમ કે એક્ઝામ્પલ લઈએ આગળ વાળો અર્થ દર્શાવવા માટે તો અ રેડ ઇઝ રનિંગ અ રેડ ઇઝ રનિંગ બિફોર બિલાડીની આગળ દોડી રહ્યો છે તો આ બાબત દર્શાવવા માટે પણ આપણે બિફોર નો ઉપયોગ કરી શકાય છે ત્યારબાદ આપણે આફ્ટર તરફ જઈએ આફ્ટર નો મતલબ થાય છે પછી અથવા પાછળ બરાબર આફ્ટર નો મતલબ થાય છે પછી અથવા પાછળ આ સમય દર્શાવવા માટે પણ વપરાય છે આફ્ટર જે છે એ સમય માટે પણ વપરાય છે જેમ કે હી વિલ કમ It is 5 o'clock. He will come. It is 5 o'clock. તો તે આવશે કેટલા વાગે 5 વાગ્યા પછી આવશે એમ દર્શાવું છે તો આ વાક્યને જોડવા માટે શું કરવાનું તો પહેલા he will come જે છે પેલું વાક્ય લખી નાખવાનું ત્યારબાદ આ it is જે છે એને કાઢી નાખવાનું એની જગ્યાએ આપણે લખી નાખશું after અને આવશે 5 o'clock તો આનો મતલબ એવો થાય he will come after 5 o'clock તે 5 વાગ્યા પછી આવશે તો આ સમય જાણવા માટે હવે આપણે પાછળ હોવાના અર્થમાં આપણે જાણ કરીએ છે તો એમાં આપણે શબ્દમાં જોઈએ એક્ઝામ્પલ એટલે કે ધ પોલીસ ઇઝ રનિંગ આફ્ટર અ થીફ ધ પોલીસ ઇઝ રનિંગ આફ્ટર અ થીફ એટલે કે પોલીસ જે છે એ ચોરની પાછળ દોડી રહ્યા છે તો એ દર્શાવવા માટે પણ કોઈ વ્યક્તિ બીજા વ્યક્તિની પાછળ દોડતા હોય તો એને દર્શાવવા માટે પણ આપણે આફ્ટર નો ઉપયોગ કરીએ છીએ ત્યારબાદ આપણે જોઈએ આપણે આફ્ટર અને બિફોર જોયા પછી અમે લઈએ ફ્રોમ ફ્રોમ નો મતલબ થાય છે થી અથવા માંથી ફ્રોમ નો મતલબ થશે થી અથવા માંથી કયા કઈ જગ્યાએ વપરાય છે તો ફ્રોમ નો ઉપયોગ જે છે એ સમય દર્શાવવા માટે સ્થળ દર્શાવવા માટે અથવા કોઈ રોગથી તમે પીડાતા હોય આ ખાસ બાબત મિત્રો ધ્યાન રાખજો કોઈ રોગથી તમે જ્યારે પીડાતા હોય ત્યારે પણ ફ્રોમ નો ઉપયોગ થાય છે બરાબર રોગના નામની આગળ આપણે ફ્રોમ નો ઉપયોગ કરીએ છીએ તો ફ્રોમ નો ઉપયોગ કેટલી જગ્યાએ થશે 3 જગ્યાએ સમય સ્થળ અને કોઈ રોગથી પીડાતા હોય તે દર્શાવવા માટે પહેલું આપણે લઈએ સમય દર્શાવવા માટે તો સમય દર્શાવો કઈ રીતે તો કે જેમ કે આપણે વાત કરીએ કે આઈ રીડ ઇંગ્લિશ આઈ રીડ ઇંગ્લિશ ફ્રોમ 8 પીએમ ટુ 9 PM એટલે કે હું અંગ્રેજી 8 થી 9 વાગ્યા સુધી વાંચું છું 8 થી 9
बराबर 8 થી 9 વચ્ચેના સમયગાળાને દર્શાવવા માટે from નો ઉપયોગ થાય છે તો આ એક સમયની વાત છે કે હું અંગ્રેજી કેટલા સમય માટે વાંચું છું તો 8 થી 9 બરાબર ત્યારબાદ આપણે જોઈએ સ્થળ દર્શાવવા આ તો ખૂબ જ સહેલું છે મિત્રો આપણે બોલતા પણ હોઈએ છીએ જેમ કે આઈ એમ coming from the market I am coming from the market એટલે કે હું માર્કેટ માંથી આવી રહ્યો છું ક્રિયા ચાલુ છે માર્કેટ માંથી બરાબર ત્યારે પણ from નો ઉપયોગ થાય છે ત્યારબાદ બીજો એક્ઝામ્પલ લઈએ I I am coming from Gujarat. એટલે કે હું ગુજરાતમાંથી આવું છું બરાબર I am coming from Gujarat. તો અહીંયા from નો ઉપયોગ છે તો આવી રીતે આપણે સમય અને સ્થળ જોયા હવે ત્યારબાદ રોગની વાત કરી લઈએ તો રોગથી પીડાતા હોય એના માટેની વાત કરી લઈએ રોગથી પીડાતા હોય તે દર્શાવવા કોઈ રોગથી આપણે પીડાય છે તો એને સફરિંગ કહેવાય પીડાવો એટલે ઇંગ્લિશમાં એને સફરિંગ કહેવાય તો એને દર્શાવવા માટે પણ આપણે આનો ઉપયોગ ફ્રોમ નો ઉપયોગ કરતા હોઈએ છીએ બરાબર તો એક્ઝામ્પલ જોઈએ હી ઇઝ સફરિંગ ફ્રોમ મલેરિયા ઈ સફરિંગ ફ્રોમ મલેરિયા જેનો મતલબ થાય છે તે વ્યક્તિ મલેરિયાથી પીડાય છે એટલે કે મલેરિયા નામની બીમારી ફીવર એનાથી પીડાય છે તો આવી કોઈ રોગથી વાત દર્શાવવાની હોય પીડાવાની વાત હોય ત્યારે આપણે ફ્રોમ નો ઉપયોગ કરી શકાય છે તો જરૂરથી તમને આ વિડિયો ગમ્યો હશે શેર કરજો લાઈક કરજો સબસ્ક્રાઇબ કરજો થેન્ક યુ વેરી મચ